તો જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું સંજય કવાડ। તો મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છે જૂનાગઢની અંદર। મિત્રો અત્યારે આપણે જૂનાગઢની શક્કરબાગની મુલાકાતે આવ્યા છીએ। તો ચાલો અલગ અલગ પ્રાણીઓની મુલાકાત લઈએ અને એન્જોય કરીએ। તો ચાલો મારી સાથે અને છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો, તમને ખૂબ મજા આવશે। તો ચાલો અલગ અલગ પ્રાણીઓને નિહાળવા। તો આ બાજુ છે ટિકિટ બારી, ત્યાં એક જણાની 30 રૂપિયા ટિકિટ છે અને આ છે મેન એન્ટ્રી। આપણે અલગ અલગ પ્રાણીઓ નિહાળવાના છીએ। તો આ છે જૂનાગઢનું શક્કરબાગ અને આ બાજુ છે પાર્કિંગ વ્યવસ્થા અને અહીંથી છે મેન એન્ટ્રી। તો ચાલો આજે આપણે શક્કરબાગની મુલાકાત લઈએ। તો અહીંથી તમે એન્ટ્રી કરી શકો છો અને અંદર તમે આવી શકો છો। અને આ રીતે પાણીની, બાથરૂમની સરસ મજાની વ્યવસ્થા છે અને આ છે ગાડીની વ્યવસ્થા। જો તમારા બાઇક ઉપર જો તમારે ફરવાની ઈચ્છા હોય તો ટિકિટ લઈ અને તમારે સફર કરવાની રહેશે। જેવા તમે એન્ટ્રી કરીને અંદર આવશો એટલે આ તરફ તમારે જવાનું છે। આ બાજુ અલગ અલગ પ્રકારના પ્રાણીઓ છે। તો આ છે વિદેશી બધા પંખીઓ। બધા વિદેશી પંખીઓ છે। તો આ શક્કરબાગની અંદરનો અત્યારે જે નજારો તમે જોઈ શકો છો, ખરેખર આ પંખીઓ અવાજ કલબલાટ કરતા હોય અને સાંભળવાની જે મજા આવે ને આ છે વ્હાઇટ મોર। અહીં છે વ્હાઇટ મોર, ઘણા બધા છે। આપણે અત્યારે શક્કરબાગની અંદર, જે જૂનાગઢનું શક્કરબાગ છે, તો બસ સ્ટેન્ડથી તમને રિક્ષા પણ મળી જશે અને આ શક્કરબાગની અંદર તમે ફરવા આવશો, પંખીઓ નિહાળવાની ખૂબ મજા। અલગ અલગ પ્રકારના ઘણા બધા એવા પંખીઓ, પ્રાણીઓ છે। તો ચાલો આપણે નિહાળીએ। આની અંદર ઘણા બધા અલગ અલગ પંખીઓ છે।
આ છે નરસિંહ. તો આ છે જંગલના રાજા જે અત્યારે લટાર મારી રહ્યા છે. આ છે સિંહણ અને આ છે નર. સક્કરબાગની અંદર ઘણા બધા વિદેશી એવા પ્રાણીઓ છે જેના નામ પણ નથી આવડતા અને આપણે ક્યારેય જોયા પણ નથી. તો હું પણ પહેલી વાર નિહાળી રહ્યો છું, તમે પણ નિહાળો. તો ચાલો વિડીયો કન્ટિન્યુ કરીએ. મિત્રો અત્યારે ઘણા બધા મિત્રો મારી સાથે સક્કરબાગ નિહાળવા આવ્યા છે. તો કેવી મજા આવી તમને? જોરદાર મજા આવી. એવું ને? તો અલગ અલગ વિદેશી પ્રાણી જોઈને ખૂબ આનંદ આવ્યો ને? ખૂબ આનંદ આવ્યો. કયું ગામ તમારું? સારા, કોડનાની બાજુમાં. સારા, અચ્છા, મૂળ દ્વારકા બાજુમાં. હા, મૂળ દ્વારકા બાજુમાં. હા.
તો આ તો જુનાગઢ શક્કરબાગનો વ્યૂ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો મને જરૂર કોમેન્ટ બોક્સમાં કહેજો. તો ચાલો નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.